જય માતાજી મિત્રો, આજે આપણે મેંદા કે રવાના ઉપયોગ વગર ઘઉંના લોટના મસાલા શક્કરપારા બનાવીશું। તેની માટે આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે। જરૂર મુજબ મીઠું એડ કરીશું, 1 ચમચી આખું જીરું, અજમાને આપણે મસળીને લઈ લેશું, થોડી કસૂરી મેથી નાખીશું। કસૂરી મેથી ટોટલી ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે। હવે 4 થી 5 ચમચી જેટલું આપણે તેલ નાખવાનું છે, મોટી ચમચી જેટલું તેલ નાખવાનું છે। આપણે તેલ એટલું નાખવાનું કે મુઠિયા વડે તેટલું તેલ નાખવાનું, જેથી કરીને આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી બનશે। હવે નવસેકા પાણીથી આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે। તો આવો કઠણ લોટ બાંધી લેવાનો છે। તો હવે તેને આપણે 10 મિનિટ માટે રાખી મૂકીશું। 10 મિનિટ થઈ જાય એટલે હવે આપણે તેને 2 થી 3 મિનિટ આપણે તેને એકદમ મસળી લેવાનું છે। મસળાઈ જાય એટલે હવે તેને આપણે 4 ભાગ કરી લઈશું। તેમાંથી આપણે 1 ભાગ લઈ લઈશું અને તેનો ગોળ લૂવો બનાવી લઈશું અને તેની આપણે મોટી રોટલી બનાવી લેવાની છે। હવે તેના આપણે કટ કરવાના છે। આપણે શક્કરપારા બનાવીએ છીએ એટલે માટે આપણે ડાયમંડ શેપમાં આપણે કટ કરીશું। તમે તેને ચોરસ શેપ પણ આપી શકો છો। સાઈડમાં આપણે હવે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું। તવીથાથી એકદમ ઇઝીલી તમારા આવી રીતે નીકળી જશે। હવે તેને આપણે તળવા માટે મૂકી દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે તળી લેવાના છે। ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું। ગેસની ફ્લેમને આપણે હવે મીડિયમ કરી લઈશું। ચમચી વડે આવી રીતે આપણે તેને વચમાં ફેરવતા જઈશું। તો આપણા શક્કરપારા ગોલ્ડન કલરના થઈ ગયા છે। તો તેને આપણે એક વાટકામાં મોટા બાઉલમાં કાઢી લેવાનું છે। તેને બહુ તેલ નથી નીતરવા દેવાનું, થોડું તેલ આવે તેવી રીતે કાઢી લેવાનું। ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું, થોડો ચાટ મસાલો અને દળેલી ખાંડને નાખી અને આવી રીતે તેને મિક્સ કરી દઈશું। ગરમમાં તમે મિક્સ કરશો તો તે એકદમ સરસ તેનું મસાલાનું કોટિંગ આવી જશે। તો એક લુવાના કરતા જવાના, તળતા જવાના અને આવી રીતે તેને ગરમ મસાલામાં કોટિંગ કરી લેવાના। તો આપણા શક્કરપારા મસાલા શક્કરપારા રેડી થઈ ગયા છે। તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે। અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઈક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। જય માતાજી મિત્રો।